નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિયા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 23 ઓગસ્ટ 2023 બપોરના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। ગુજરાતમાં હાલ બે પ્રકારનું હવામાન જોવા મળી રહ્યું છે। કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે તો બીજી તરફ કેટલાક વિસ્તારોમાં વરસાદની રાહ જોવાઈ રહી છે। બંગાળની ખાડીમાં ઓગસ્ટ મહિનામાં સર્જાયેલી સિસ્ટમને કારણે એવી આશા જાગી હતી કે મધ્ય ભારતથી લઈને ગુજરાત સુધી ફરી ચોમાસું સક્રિય થશે અને વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે। જોકે આ સિસ્ટમ ખૂબ મજબૂત ના બની શકે અને મધ્યપ્રદેશ પર પહોંચ્યા બાદ એ નબળી પડી અને તે હવે ઉત્તર પ્રદેશ તરફ જતી રહી છે, જેના કારણે ફરીથી વરસાદ ઘટવાની શરૂઆત થઈ જશે। હવે ચોમાસું માત્ર 1.5 મહિના જેટલું બાકી રહ્યું છે અને ચોમાસાના લગભગ 2.5 મહિના જેટલો સમય પસાર થઈ ગયો છે। ઓગસ્ટ મહિનાનું હવે લગભગ અઠવાડિયું માત્ર બાકી રહ્યું છે। આ સ્થિતિમાં ગુજરાતમાં હાલ વરસાદની રાહ જોવાઈ રહી છે અને આવનારા દિવસોની હવામાન વિભાગની આગાહી પણ ચિંતા ઉપજાવનારી રહી છે। 19 થી 21 ઓગસ્ટની વચ્ચે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ફરી હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો હતો। જોકે આ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડ્યો નથી। સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, કચ્છ અને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં સ્થિતિ કપરી છે અને બિનપિયત ખેતી કરતા ખેડૂતો માટે હવેની સ્થિતિ વધારે મુશ્કેલ બની રહી છે। દક્ષિણ અને પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે અને આવનારા દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ ચાલુ રહેશે। હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારા દિવસોમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ફરીથી શુષ્ક બની જશે, એટલે કે છૂટોછવાયો વરસાદ પણ બંધ થઈ જવાની શક્યતા છે। આવનારા 5 દિવસો સુધી હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે। સ્કાયમેટ વેધરના અહેવાલ પ્રમાણે ઓગસ્ટ મહિનાના અંત સુધી દેશના અનેક વિસ્તારોમાં સારા વરસાદની શક્યતા નથી। ગુજરાતમાં પણ ઓગસ્ટના અંત સુધી ફરીથી કોઈ નવો રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતા નથી। 19 થી 21 ઓગસ્ટની વચ્ચે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ફરી હળવાથી મધ્યમ વરસાદ પડ્યો હતો। જો કે આ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડ્યો નથી। જુલાઈ મહિનામાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદના ઉપરી રાઉન્ડ જોવા મળ્યા હતા અને કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પણ પેદા થઈ હતી। જુલાઈ મહિનામાં બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમો એક બાદ એક ગુજરાત તરફ આવી અને એના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો। આ પહેલા કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં બિપોરજોય વાવાઝોડાને કારણે વરસાદ થયો હતો। હાલ અનેક વિસ્તારોમાં વાવણી બાદ પાકને ભેજની જરૂર પડી રહી છે। ગુજરાતમાં સૌથી વધારે વરસાદ બંગાળની ખાડીમાં સર્જાતી સિસ્ટમના કારણે આવે છે। જુલાઈ મહિનામાં બંગાળની ખાડી ખૂબ જ સક્રિય હતી, પરંતુ ઓગસ્ટ મહિનાની શરૂઆતથી જ તેમાં કોઈ સિસ્ટમો બની રહી નથી। તાજેતરમાં બનેલી એક સિસ્ટમ પણ નબળી બની અને તે ગુજરાત કે રાજસ્થાન સુધી પહોંચી શકે નહીં। બીજી તરફ રાજસ્થાન, મધ્યપ્રદેશ કે દક્ષિણ ગુજરાત પર કોઈ સિસ્ટમ બની નથી, જેના કારણે મોન્સૂન ટ્રફ પણ સતત હિમાલયની તળેટીના વિસ્તારમાં હતી અને સૌથી વધારે વરસાદ ત્યાં જ પડ્યો હતો। હાલ પણ મોન્સૂન ટ્રફ ફરીથી ખસીને ઉત્તરમાં તેના સામાન્ય સ્થાને જતી રહેશે અને ઉત્તર ભારત તથા પૂર્વોત્તરમાં વધારે વરસાદ થશે। ભારતથી દૂર મધ્ય અને પૂર્વ પ્રશાંત મહાસાગરનું તાપમાન છેલ્લા કેટલાક સમયથી વધી રહ્યું છે। સરળ શબ્દોમાં સમજીએ તો આ વધતા તાપમાનને અલ નીનો કહેવામાં આવે છે। હાલ પ્રશાંત મહાસાગરમાં અલ નીનોની સ્થિતિ ખૂબ જ મજબૂત બની રહી છે અને તેની અસર વિશ્વભરમાં વાતાવરણમાં થઈ રહી છે। જ્યારે પણ અલ નીનો સર્જાય છે ત્યારે ભારતના ચોમાસા પર તેની અવળી અસર થાય છે। ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટના અહેવાલ પ્રમાણે અલ નીનો મજબૂત થતાં હવે તેની અસર ભારતના ચોમાસા પર વર્તાઈ રહી છે। જુલાઈમાં સારા વરસાદ બાદ હવે ઓગસ્ટ મહિનામાં વરસાદ ઘટી રહ્યો છે। આગામી સમયમાં પણ હળવાથી મધ્યમ વરસાદ થવાની આગાહી છે। તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિયા યુટ્યુબ ચેનલ।